immunity booster and morning drinks. Very nice and good for health. મસ્ત હેલ્ધી ઇમ્યુનિટી બૂસ્ટર ગ્રીન ટી નેચરલ ઘરે બનાવેલી. મોર્નિંગ ડ્રિંક્સ લીંબુ હળદર અને સિંધુ મીઠું. મોર્નિંગ ડ્રિંક્સ લીંબુના ઝાડના પત્તા, તુલસી, ફુદીનો, આદુ, લેમન ગ્રાસ, મધ અને લીંબુ. ગ્રીન સુષ્મા નેચરોથેરાપિસ્ટ, મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. સુષ્માસ કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિકમાં વેલકમ. આજે આપણે બનાવીશું મસ્ત મજાના ડ્રિંક્સ, મોર્નિંગ ડ્રિંક્સ હું તમને બતાવીશ. આજકાલ જ્યાં એમ લોકો હેલ્થ પ્રત્યે બહુ સભાન થઈ ગયા છે અને એમાં છેલ્લા 2-2.5 વર્ષથી તો કોરોના આવ્યું ને ત્યારથી તો લોકો કઈ રીતે પોતાનો ઇમ્યુનિટી પાવર વધે એ માટેના સતત પ્રયત્નો કરતા રહે છે અને સજાગ થઈ ગયા છે. તમે પાર્કમાં તમારી આજુબાજુના ગાર્ડનમાં જુઓ ને તો પહેલાં પાર્કની બાજુમાં એક જ્યુસની લારી હોતી હતી, ફ્રેશ જ્યુસની. હવે 2-3 જ્યુસવાળા ઉભા રહી જાય છે. લોકો વોકિંગ કરી અને એક ગ્લાસ કોઈ બી નેચરલ જ્યુસ પીવે. બરાબર છે, બહુ જ હેલ્થ પ્રત્યે સભાન રહેવું જ પડે. પણ એવું જ્યુસ આપણે ઘરે કેમ ના પીએ દરરોજ? તો ઉઠીને તરત જ જો પીએ ને, જે ઉઠીને ચા કોફીની આપણને તલપ લાગે છે એવી આ જ્યુસની તલપ લાગે. એ માટેના હું 2 જ્યુસ બનાવીશ. એના માટે સવારના મોર્નિંગમાં આપણે 2 ટાઈપના, હું ઘણા બધા જ્યુસ છે પણ આજે 2 ટાઈપના શીખવીશ. એના માટે મેં 2 જ્યુસ માટે અલગ અલગ લીધું છે. લીંબુ, ફુદીનો, પછી લીંબુના ઝાડના જે પત્તા હોય છે ને, લેમન ટ્રી લીવ્સ, પછી તુલસી, આપણા લેમન ગ્રાસ, જે આ ટાઈપની લીલી ચા જેને આપણે કહીએ, પોતાના ઘરે થતી હોય તો ઠીક છે, બાકી માર્કેટમાં પણ આ મળે છે. મધ, હળદર, સિંધાલુણ મીઠું અને આદુ. દરેકને પોતાના ગુણધર્મો છે. આદુ એન્ટી ઓક્સિડન્ટ, પેઇન કિલર, નેચરલ પેઇન કિલર આદુ. તો ફુદીનો પણ એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ ધરાવે છે. વિટામિન સીથી, ફાઈબરથી આ બધા ગ્રીન લીવ્સવાળા પત્તા ભરપૂર છે. તુલસી, લેમન ટ્રીઝ, તમને ખબર છે આ બધા સાંધાના દુખાવામાં, આર્થરાઇટિસમાં પણ એટલા જ ઉપયોગી છે આ બધું જ. અને મેઇન તો તમને રિફ્રેશમેન્ટ આપી દે. સવારના જો તમને રિફ્રેશમેન્ટ મળી જાય ને, તમને, તમારા બોડીને, તમારા પેટને, તો પછી તમારો આખો દિવસ સરસ જાય. મોર્નિંગ સરસ, એનો આખો દિવસ સરસ. એટલે આજે આપણે બનાવીશું. પહેલાં તો હું તમને એકદમ સિમ્પલ કહીશ, આ બધું બહુ અઘરું નથી. ગેસ કરશું. નેચરલ વોટર, વોર્મ વોટર વધારે જરૂરી છે. એમાં હું તમને 1 ગ્લાસ જેટલું પાણી નાખો. સિંધાલુણ મીઠું જે તમે હાફ ટીસ્પૂન, 1/4 ટીસ્પૂન લો અને એમાં હાફ ટીસ્પૂન હળદર એન્ટીબાયોટિક્સ છે. તમારા પૂરા બોડીને કોઈ પણ વાયરસ સામે પ્રિવેશન આપે છે. વોર્મ વોટર લેવાનું જે પી શકાય, એકદમ ઉકળતું પણ નહીં અને ઠંડુ પણ નહીં. આ વોર્મ વોટર લો આ રીતે. હવે તમે તૈયાર થશે ત્યાં બીજું પણ 1 ગ્લાસ પાણી મૂકો. હું તમને બીજું 2 ગ્લાસ પાણી મૂકો. 2 ગ્લાસ પાણીનું માપ કહીશ તમને. તો એમાં લેમન ગ્રાસ ખૂબ અતિ ઉપયોગી, એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટી ઓક્સિડન્ટ, એન્ટી બેક્ટેરિયલ, સેમ ગુણ. તુલસી પત્તા પણ તમને કહેવાની જરૂર નથી. તમે તુલસી કેટલા ઉપયોગી છે. તુલસી નાખો. પછી લેમનના એ પત્તા એ પણ એટલા જ ઉપયોગી છે. લીંબુમાં જેટલા ગુણ છે ને એનાથી કદાચ વિશેષ ગુણ લેમનના પત્તામાં છે. થોડા પીંચો ફુદીનાના લીવ્સ નાખો અને હલાવો. ગેસ ધીમો છે, થોડો ગેસ ફાસ્ટ કરો. આદુ છે, આદુ પેઇન કિલર, તાત્કાલિક રાહત થાય. તમે સાંભળ્યું હશે પહેલાના જમાનામાં, તમને ખબર નથી આદુ શું ઉપયોગ કરે છે, પણ તમે સાંભળ્યું હશે માથું દુખે છે, આદુવાળી ચા પી લો. શું કામ? કારણ કે આદુ એક પેઇન કિલર, એના જે ગોળીની અસર કરે છે. જેમ ડોલો ખાવ અને માથું ઉતરી જાય, એ જ રીતે પેરાસિટામોલ જેવું કામ આદુ કરે અને એ આપણું નેચરલ છે. તમે દરરોજ પીવો, કોઈ હાનિકારક નથી. અને આ બધું તમે આ રીતે માપથી નાખશો ને. 2 ગ્લાસમાં મેં જોયું 1 ઇંચ આદુનો ટુકડો નાખ્યો અને જે માપ તમે નાખ્યું માપથી ખાશો ને તો કોઈ દિવસ કંઈ નુકસાન નથી. અને સારી રીતે ઉકળવા દો. નેચરોપેથીમાં આને કાઢો પણ કહે છે.
સવારના નેચરોપેથીમાં તો દૂધ કાઢો પીવે. આ જે કાઢો હોય છે ને, હું તમને બતાવું, એકદમ મસ્ત ઉકળી જશે ને પછી આની અંદર તમને દૂધ પીવું જ હોય તો ગરમ કરેલું પતલું દૂધ નાખો, બાકી એમને પણ આ બહુ ફાઇન લાગે. હળદર, લીંબુ અને સિંધાલું નાખ્યું હતું ને, હળદર, વોર્મ વોટર, સિંધાલું, અને એમાં તમે એક ગ્લાસ માટે અડધું લીંબુ નાખી દો. એકદમ પ્યોર એન્ટીબાયોટિક્સ ડ્રિંક્સ તમારું રેડી. આ ડ્રિંક્સ દરરોજ સવારના ઉઠીને પીવો ને તો એકદમ ફ્રેશનેસ અનુભવશો. કંઈ પણ એક વસ્તુ પીવો. અને બીજું હું તમને કહું કે કન્ટિન્યુઅસ ના પીવો. 15 દિવસ આ ડ્રિંક્સ પીવો તો 15 દિવસ બીજું ડ્રિંક્સ પીવો, એટલે તમારું બોડી પણ હેબિચ્યુઅલ ના થઈ જાય. આ રીતે આ પાણી છે ને 5 મિનિટ તમારે ઉકાળવાનું છે, જેથી બધા જે મલ્ટી લીવ્સ છે ને એ બધાનો અર્ક અંદર ઉતરી જાય. તમે જુઓ પાણીનો કલર પણ બદલાઈ ગયો, અને સ્મેલ તો તમને વિડીયોમાં નહીં આવે. આ લેમનનો પત્તો જુઓ એકદમ યલો થઈ ગયો, એનો કલર એને આમાં છોડી દીધો. સ્મેલ પણ એટલી સરસ આવે, એક અરોમા થેરાપી પણ થઈ ગઈ છે. અને હવે તમે 5 મિનિટ લગભગ મારી થઈ આટલું પાણી ઉકાળ્યું, આ રીતે ઉકાળવાનું. અને હવે થોડો ગેસ ધીમો કરો અને 1 મિનિટ માટે ધીમા ગેસે પણ ઉકાળવાનું છે. ધીમો ગેસ કર્યો ને 1 મિનિટ થઈ ગઈ, એકદમ મસ્ત આપણો ઉકાળો થઈ ગયો. તમે આને મોર્નિંગ ડ્રિંક્સ ઉકાળો પણ કહી શકો, ગ્રીન ટી પણ કહી શકો. બહુ હેલ્ધી, બહુ હેલ્ધી, આટલું હેલ્ધી. જો તમારા ઘરે ગાર્ડનની જગ્યા હોય ને, મારું તો બધું જ આ ગાર્ડનમાં થાય છે, મારા ઘરના ગાર્ડનમાં. તમારી પાસે ગાર્ડનમાં જગ્યા ના હોય ને તો તમે નાના કુંડામાં પણ રાખી શકો છો, બાલ્કનીમાં, બધા જ કુંડા. આખું કિચન હેલ્થનું માટેનું જે ઝાડ છે ને એ બધા તમે ઘરના કુંડામાં રાખી શકો છો. અને આ ટાઈપનો ઉકાળો થયો. હવે તમને પસંદ હોય ને તો તમે આમાં થોડું મીઠું પણ નાખી શકો ઉપરથી, સિંધાલું મીઠું. અને તમને થોડું એવું થાય સ્વીટ ટેસ્ટ આપવો છે તો તમે એમાં મધ પણ નાખી શકો. પણ શરત એટલી કે મધ અને લીંબુ કોઈ દિવસ ગરમ પાણીમાં ડાયરેક્ટ નહીં નાખવાના. હું હાફ ટીસ્પૂનનું માપ છે, એટલે 1 ટીસ્પૂન મેં મધ નાખ્યું. અને હવે એને હું આમાં આ રીતે નાખી એટલે થોડો સ્વીટ ટેસ્ટ આવી જશે. આપણો ઉકાળો સવારમાં તમે આ પીવો ને તો તમને એકદમ ફ્રેશનેસ લાગશે. તમારી પેટની ગડબડ પણ, ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ સરસ થઈ જશે, પ્લસ તમારી આખો દિવસ એનર્જી રહેશે. અને હવે આમાં પણ થોડું તમે લીંબુ નીચોવો. આમાં થોડું ઓછું લીંબુ નાખવાનું છે. આમાં આપણે 1 ગ્લાસમાં અડધો લીંબુ નીકળ્યું તો આમાં અડધું. અને તમારે કોઈ બાર જ્યુસ પીવાની જરૂર નહીં પડે. આપણા એકદમ એનર્જી બુસ્ટર જ્યુસ બંને રેડી. મોર્નિંગ જ્યુસ સવારે ઉઠીને પછી ચા પીવો, પહેલાં આ જ્યુસ પી લો અને અડધી કલાક પછી તમે ચા પીવો. ડૉક્ટર સાહેબ જુઓ, ઇમ્યુનિટી બુસ્ટર મોર્નિંગ ડ્રિંક્સ, વેરી નાઇસ એન્ડ ગુડ ફોર હેલ્ધી લાઈફ. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને મારી આ રેસિપીસ ગમી ને તો ચાલો લાઈક આપી દો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દો, સબસ્ક્રાઈબ કરાવી દો, અને મારા કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ પણ લખજો. મિલતે હૈ બ્રેક કે બાદ.